નમસ્કાર મિત્ર, આજે આપણે ધોરણ 7ની ઇંગ્લિશની ટેક્સ્ટબુકમાં યુનિટ 1 ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. અને એ શરૂ કરીએ પહેલાં મિત્રો, તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે ધોરણ 6 પાસ કરીને 7ની અંદર પ્રવેશ્યા એ બદલ તમને કોંગ્રેચ્યુલેશન્સ અને બેસ્ટ ઓફ લક ફોર ધ કમિંગ યર. આવતા વર્ષ માટેની તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે ટેક્સ્ટબુક ઇંગ્લિશ ટેક્સ્ટબુકની અંદર યુનિટ 1 છે, એમાં પેજ નંબર 5 છે, એની ઉપર આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. તો ટેક્સ્ટબુકમાં જો મિત્રો, પેજ નંબર 5, એક્ટિવિટી 5, સ્માઇલ ઇન ધ મિરર પાર્ટ 1. બરાબર, સ્માઇલ ઇન ધ મિરર પાર્ટ 1. મિત્રો, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. યુ વુડ લાઈક ટુ લર્ન ધીસ સ્ટોરી. ખૂબ જ મજા આવે એવી સ્ટોરી છે. જેવું પિક્ચર દેખાય છે એ જ પ્રમાણે એ રસપ્રદ સ્ટોરી છે. તો આવો મિત્રો, પેજ નંબર 5 પર સ્માઇલ ઇન ધ મિરર પાર્ટ 1. ઇટ વોઝ 11th એપ્રિલ 2011. તે 11મી એપ્રિલ 2011 હતી. વોટ વોઝ દેટ ડે? That day was 11th April. Okay. It was તેજસ્વીની 12th birthday. તે તેજસ્વીનીનો 12મો બર્થડે હતો. Whose birthday was it? It was તેજસ્વીની's birthday. Okay. Her father gifted her a beautiful bicycle. એના પપ્પાએ એમને સુંદર ગિફ્ટ આપી હતી અને ગિફ્ટમાં એમને બાઇસિકલ આપી હતી. What did her father gift her? Yes friends, her father gifted her a beautiful bicycle. What was given to her by her father? A beautiful bicycle was given to her by her father. It was a unique bike. તે એક અજોડ બાઇક હતી. અજોડ એટલે કે જેની જોડ ન મળે, જેનો જોટો ન મળે એવી બાઇક હોય એને યુનિક બાઇક કહેવાય, અજોડ બાઇક કહેવાય, એક્સ્ટ્રા ઓર્ડિનરી કહેવાય. તમને હું પૂછું કે વોઝ ઇટ એન ઓર્ડિનરી બાઇક? No, it was not an ordinary bike. It was an extraordinary bike. Blue in color, a soft seat, a little bell and a rear view mirror. એ બાઇક કેવા કલરની હતી? બ્લુ કલરની હતી. Which is your favorite color? તમારો ફેવરિટ કલર કયો છે? ઓકે, બરાબર, બધાના અલગ અલગ ફેવરિટ કલર હોય છે. My favorite color is pink. ઓકે. A soft seat એટલે એની નાજુક સીટ હતી. A little bell, એક નાનો એવો બેલ હતો, ટ્રીન ટ્રીન. એન્ડ rear view mirror, અને પાછળના વ્હીકલ દેખાય એવો એક મિરર હતો. રિયર એટલે પાછળ થાય અને ફ્રન્ટ એટલે આગળ થાય. તો a rear view mirror, વ્યૂ એટલે જોવું અથવા નજારો પણ થાય. તો blue in color, a soft seat, a little bell and a rear view mirror. What was the color of the bike? Yes, it was a blue bike. Had it a bell? શું તેને બેલ હતો? Yes, it had a little bell. Had it a rear view mirror? Yes, it had a rear view mirror. Okay, and how was the seat? Seat કેવી હતી? The seat was softer, નાજુક seat હતી. When તેજસ્વીની saw her bicycle, she said, wow. જ્યારે તેજસ્વીનીએ બાઇસિકલ જોઈ ત્યારે તેણે શું કીધું? અરે, કેવી સુંદર બાઇસિકલ છે. What did તેજસ્વીની say when she saw her bicycle? તેજસ્વીની said, wow. બરાબર, when she saw her bicycle. She felt proud. તેને ગર્વ થયો હતો, એની બાઇસિકલ છે એની ઉપર એને ગર્વ થયો હતો. ફેલ્ટ પ્રાઉડ, ફીલ એટલે લાગણી થવી, ફિલિંગ થવી, એનું ભૂતકાળ છે ફેલ્ટ એટલે એને લાગણી થઈ હતી. પ્રાઉડ એટલે ગર્વની લાગણી થઈ હતી, ગૌરવની લાગણી થઈ. She placed her foot on left pedal and yelled, here I go, woo woo. તેણે ડાબા પેડલ ઉપર પગ મૂક્યો અને બૂમ પાડી અને વૂમ કરતા તે રવાના થઈ હતી. યેલ એટલે શું થાય? બૂમ પાડવી થાય. ઓકે. લેફ્ટ એટલે ડાબુ લેવાનું, લેફ્ટ એટલે છોડી દીધું થાય પણ અહીંયા ડાબુ લેવાનું છે. વેર ડીડ શી પ્લેસ હર ફૂટ? પહેલા સૌ પ્રથમ પગ ક્યાં મૂક્યો હતો?
તો શી પુટ હર ફૂટ ઓન ધ લેફ્ટ પેડલ, એટલે ડાબા પેડલ ઉપર તેમણે પગ મૂક્યો હતો. શી પ્લેસ હર ફૂટ ઓન લેફ્ટ પેડલ એન્ડ યેલ્ડ, હિયર આઈ ગો. વુમ, ફૂટ એટલે પગ છે અને ફીટ એનું બહુવચન થાય. ટૂથ એટલે દાંત છે, એનું બહુવચન ટીથ થાય છે. તો આ રીતે એકવચન બહુવચન પણ યાદ રાખજો. યેલ એટલે બૂમ પાડવી છે. શી મૂવ્ડ ફાસ્ટર એન્ડ ફાસ્ટર, તે ખૂબ ઝડપથી ગાડી ચલાવતી હતી, બાઇક અથવા બાઇસિકલ છે એ ચલાવતી હતી. ડીડ શી મૂવ સ્લો? નો, શી ડીડ નોટ મૂવ સ્લો. ડીડ શી મૂવ ફાસ્ટ? યસ, શી મૂવ્ડ ફાસ્ટ. શી વેન્ટ ટુ ધ રિવર બેંક, તે નદી કિનારે ગઈ હતી. વેર ડીડ શી ગો? યસ, શી વેન્ટ ટુ ધ રિવર બેંક. શી એન્જોયડ રાઇડિંગ ધ બાઇસિકલ ઓન ધીસ રફ પાથ, રફ રોડ ઉપર તેણે ગાડી ચલાવી અને એને ખૂબ જ મજા કરી હતી. ડીડ શી એન્જોય રાઇડિંગ ધ બાઇસિકલ? યસ, શી એન્જોયડ રાઇડિંગ અ બાઇસિકલ. ડીડ શી પાસ ઓન અ સ્મૂધ રોડ? નો, શી ડીડ નોટ પાસ ઓન ધ સ્મૂધ રોડ, બટ શી પાસ ઓન અ રફ રોડ. સ્મૂધ એટલે સપાટ અથવા લીસો રોડ અને રફ એટલે ખરબચડો થાય. ઓકે, શી વોઝ રાઇડિંગ એટ હર ટોપ સ્પીડ, ખૂબ જ સ્પીડમાં ગાડી ચલાવી રહી હતી. વોઝ શી રાઇડિંગ સ્લોલી? નો, શી વોઝ નોટ રાઇડિંગ સ્લોલી. ધેન શી નોટિસ અ રેડ બટન નિયર ધ બેલ, પછી તેને લાલ કલરનું બટન છે એ બેલ પાસે જોવા મળ્યું હતું. નોટિસ એટલે નોંધ કરવી અથવા જોવું થાય. વોટ ડીડ શી નોટિસ નિયર ધ બેલ? તેને બેલની બાજુમાં શું જોવા મળ્યું હતું? શી નોટિસ અ રેડ બટન નિયર ધ બેલ. વોટ વોઝ ધેટ? એ શું હતું? શી પુશ ધ બટન, તેણે બટનને ધક્કો માર્યો. પુશ એટલે ધક્કો મારવો અને પુલ એટલે આપની બાજુ ખેંચવું. બરાબર, પુશ એટલે ધક્કો મારો, ઘણીવાર ડોર ઉપર લખેલું હોય છે. પુશ એટલે ધક્કો મારો અને પુલ એટલે આપણી બાજુ ખેંચવું થાય. લો એન્ડ બિહોલ્ડ, અરે આશ્ચર્યસૂચક શબ્દો છે. લો એન્ડ બિહોલ્ડ એટલે અરે. ધેર કેમ આઉટ અ બિગ ફેન ઓન ધ રિયર વ્હીલ, પાછળના વ્હીલમાંથી એક મોટો પંખો છે એની ઉપર આવ્યો. ધેર કેમ આઉટ અ બિગ ફેન ઓન ધ રિયર વ્હીલ. વોટ કેમ આઉટ ઓફ ધ રિયર વ્હીલ? યસ ફ્રેન્ડ્સ, a fan came out of the rear wheel. The fan started rotating, પંખો છે એ ફરવાની શરૂઆત કરી. Did the fan start moving? Yes, the fan started moving. Rotate એટલે moving, ફરતો હતો. Vroom vroom. How did the fan move? The fan moved vroom vroom. It thrilled તેજસ્વીની, તેજસ્વીની રોમાંચિત થઈ ગઈ હતી, ખુશ થઈ ગઈ હતી. It thrilled તેજસ્વીની, thrilled એટલે ખુશ થઈ ગઈ હતી. She pedaled the bicycle with full strength. તેણે ખૂબ શક્તિ સાથે બાઇસિકલ ચલાવી હતી. સ્ટ્રોંગ એટલે શક્તિશાળી, એના ઉપરથી સ્ટ્રેન્થ. Did she ride the bicycle with full strength? Yes, she rode the bicycle with full strength. Okay, and what a miracle, અને જાદુ થયો. મિરેકલ એટલે જાદુ અથવા મેજિક થયો. The bike's front wheel rose from the ground. અને શું જાદુ થયો? બાઇકનું આગળનું વ્હીલ છે એ જમીનથી ઉપર ઉઠ્યું, જમીનથી ઉપર ચાલવા લાગ્યું. The front wheel rose from the ground. front એટલે આગળ અને rear એટલે પાછળ થાય. And then the rear one also. અને પછી તો પાછળનું વ્હીલ પણ ઉપર થયું. પહેલા આગળનું વ્હીલ ઉપર થયું અને પછી પાછળનું વ્હીલ પણ ઉપર ઉઠ્યો હતો. The bike was flying now. હવે બાઇક છે ઉડી રહી હતી. Was the bike flying? Yes, the bike was flying. She pedaled faster and the bicycle went up and up. ઝડપથી પેડલ લગાવે તેમ તેમ બાઇસિકલ છે આકાશમાં ઉપર જતી હતી. She pedaled faster and the bicycle went up and up. 3, 4, 5, 50 meters. કેટલા મીટર સુધી ઊંચે ગઈ હતી? 50 meters એટલે 50 મીટર સુધી ઉપર બાઇક ચાલતી હતી. She was thrilled, she was happy, she was excited. તે ખૂબ જ ખુશ થઈ હતી. Now she was flying. હવે તે આકાશમાં ઉડી રહી હતી બાઇક સાથે, બાઇસિકલ સાથે. Over the river એટલે નદી ઉપરથી પસાર થઈ. ઓકે, was she flying over the river? શું નદી ઉપરથી પસાર થઈ હતી? Yes, she was flying over the river.
She looked down. Where did she look? She looked down. Oh, is that a kite in the river? શું એમ કે નદીમાં પતંગ છે એવું લાગતું હતું એને ઉપરથી. Is that a kite in the river? It was a boat. તે હોડી હતી, હોડી, અને ઉપરથી ઉડતા એને નાનું પતંગ જેવું લાગતું હતું. કે she turned the handle towards her village. તેણે ગામ તરફ હેન્ડલ ફેરવ્યું હતું. ટર્ન એટલે ફેરવવું, રિટર્ન એટલે પાછા ફરવું. she turned the handle towards her village. તેણે ગામ તરફ હેન્ડલ ફેરવ્યું. in which direction did she turn the handle? Yes, she turned the handle in towards her village. She saw her school. What did she saw? She saw her school. તેણે પોતાની સ્કૂલ જોઈ હતી. Oh no, there are so many leaves of trees on the roof. અરે, સ્કૂલના છાપરા ઉપર વૃક્ષોના કેટલા બધા પાંદડાઓ પડ્યા હતા. so many એટલે ઘણા બધા, અને leaves એટલે પાંદડાઓ. લીફ એટલે પાંદડું થાય, અને ઘણા બધા હોય તો એ પાંદડાઓ કહેવાય, લીવ્સ કહેવાય છે. અને રૂફ એટલે છાપરું અથવા ટેરેસ. I will clean them tomorrow, she thought. તેણે મનમાં વિચાર્યું કે હું આવતીકાલે આને સાફ કરી નાખીશ. સ્કૂલનું છાપરું છે એને સાફ કરીશ. I will clean them tomorrow. હું આવતીકાલે સાફ કરીશ. એને ફ્યુચર ટેન્સ કહેવાય, ભવિષ્યકાળ કહેવાય. એ આપણા ટેન્સના વિડીયોની અંદર તમે જોજો, ટેન્સ લખેલું હોય એની અંદર આ આવશે. અને she thought એટલે તેણે વિચાર્યું હતું, એ થિંકનું ભૂતકાળ છે. તો આ ત્રણેય ટેન્સ છે એ વિડીયોની અંદર તમને જોવા મળશે. વોટ એલ્સ કુડ શી સી ફ્રોમ ધેર? તેણે બીજું શું ઉપરથી જોયું હશે નીચે? વોટ એલ્સ એટલે બીજું શું? વોટ એલ્સ કુડ શી સી ફ્રોમ ધેર? તે ઉપરથી નીચે સ્કૂલ ઉપર અથવા સ્કૂલની બાજુમાં શું જોઈ શકી હશે? મિત્રો, તમારે એના વિશે ડિસ્કસ કરવાની છે. ડિસ્કસ ઇન પેર્સ એન્ડ રાઇટ યોર પોઈન્ટ્સ બિલો. તમારે એની ડિસ્કસ કરવાની અને તમારી ટેક્સ્ટબુકમાં જે સ્પેસ આપેલી છે એમાં લખવાનું છે. ઓકે, તો આ પાર્ટ 1 હતો. હજુ આપણે એક પાર્ટ 2 નાનો એવો છે જોવાનો છે. એક નાનો એવો પાર્ટ 2 છે એ પણ આપણે જોવાનો છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે જે રીતે પાર્ટ 1 જોયું સ્માઇલ ઇન ધ મિરર, બરાબર, એ જ રીતે પાર્ટ 2 જોવા જઈ રહ્યા છીએ. હવે મિત્રો, પાઠનું જે નામ છે સ્માઇલ ઇન ધ મિરર, હવે એ પાઠ ભણતા હોય તો આપણે કેવી રીતે ભણવો જોઈએ? સ્માઇલ રાખીને, ચહેરા ઉપર સ્માઇલ રાખીને. રાખો તો સ્માઇલ તમારા ફેસ ઉપર એકવાર, બધાના ફેસ ઉપર. વાહ, સરસ, ખૂબ સરસ. નાઉ જો પેજ નંબર 6 ઉપર. નાઉ શી વોઝ ઓવર ધ ફાર્મ્સ એન્ડ ફિલ્ડ્સ. હવે તે ખેતર અને મેદાનમાંથી પસાર થતી હતી. વેર વોઝ શી? now she was over the farms and fields. green fields, ઉપરથી નીચે એને ખેતરો દેખાતા હતા, હરિયાળા ખેતરો હતા. how were the fields? the fields were green. she was enjoying the beautiful view. તે ખૂબ જ સુંદર નજારો છે એને માણી રહી હતી. was she enjoying the beautiful view? yes, she was enjoying the beautiful view. And then she noticed a flock of birds on her way. અને પછી એણે રસ્તામાં એક પંખીઓનું ટોળું જોયું હતું. ફ્લોક એટલે શું થાય? ટોળું થાય. જે રીતે માણસોનું ટોળું હોય તો આપણે ક્રાઉડ કહીએ છીએ, એ રીતે પક્ષીઓનું ટોળું હોય તો અ ફ્લોક કહેવાય. ઓકે, વોટ ડીડ શી નોટિસ ઓન હર વે? શી નોટિસ અ ફ્લોક ઓફ બર્ડ્સ ઓન હર વે. રસ્તામાં એક પક્ષીઓનું ટોળું એમણે જોયું હતું. શી એપ્લાઇડ ધ બ્રેક્સ. તેણે બ્રેક લગાડી હતી એની ગાડીને. એપ્લાય એટલે લાગુ પાડવી અથવા લગાડવી, અને આ બ્રેક્સ એટલે સાયકલ અથવા બાઇકની બ્રેક છે. બીજું પણ એક બ્રેક આવે છે. બ્રેક એટલે તોડવું થાય, જે એનો સ્પેલિંગ આવે છે BREAK. એ બ્રેક એટલે તોડવું, અને આ બ્રેકનો સ્પેલિંગ જુઓ BRAKE. બંને બ્રેક છે પણ સ્પેલિંગ ડિફરન્ટ છે, મીનિંગ પણ ડિફરન્ટ છે. ધ ફેન સ્ટોપ એન્ડ ધ બાઇક સ્ટાર્ટેડ કમિંગ ડાઉન. શું થયું? બ્રેક મારી એટલે ફેન અટકી ગયો અને બાઇક છે નીચે આવવા લાગી. ધ ફેન સ્ટોપ એન્ડ ધ બાઇક સ્ટાર્ટેડ કમિંગ ડાઉન. બાઇક નીચે આવવા લાગી. તેજસ્વીની ક્લોઝ હર આઈઝ એન્ડ હેલ્ડ ધ હેન્ડલ ટાઇટલી. તેજસ્વીની છે એણે આંખો બંધ કરી
અને હેન્ડલ છે મજબૂત રીતે પકડ્યું હતું. બરાબર, ક્લોઝ એટલે બંધ કરવું, અને એનો એ સ્પેલિંગ તમે ક્લોઝ બોલો. ક્લોઝ તો નજીક થાય, કે મારો નજીકનો મિત્ર છે કોઈ એમ કેવું હોય તો હી ઇઝ માય ક્લોઝ ફ્રેન્ડ. સ્પેલિંગ સેમ છે પણ એને ક્લોઝ બોલાય, અને બંધ કરવું હોય તો એને ક્લોઝ કહેવાય. ઓકે, અને હેન્ડલ ટાઇટલી પકડ્યું હતું. ટાઇટલી એટલે મજબૂત રીતે પકડ્યું. હાઉ ડીડ શી હોલ્ડ ધ હેન્ડલ? હાઉ ડીડ શી હોલ્ડ ધ હેન્ડલ? શી હેલ્ડ ધ હેન્ડલ ટાઇટલી. જો હોલ્ડ એટલે પકડવું થાય, એનું આ ભૂતકાળ એટલે V2 છે. તેજસ્વીની ક્લોઝ હર આઈઝ એન્ડ હેલ્ડ ધ હેન્ડલ ટાઇટલી, બટ વિધિન સેકન્ડ્સ ધડામ, પરંતુ ક્ષણવારમાં તો તે નીચે પડી. સેકન્ડ, ક્ષણવારમાં. સેકન્ડ એટલે બીજું પણ થાય, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, એ રીતે. શી ક્રાઇડ આઉટ, ઓ માં, તેણે બૂમ પાડી હતી. ઓ માં, કેવી રીતે બૂમ પાડી? ઓ માં. શી ઓપન હર આઈઝ, ઓહ માય ગોડ, તેણે આંખો ખોલી. અરે ભગવાન, ઇટ વોઝ અ ડ્રીમ, તે સપનું હતું, એક સ્વપ્ન હતું. શી ગોટ અપ, વોશ હર ફેસ એન્ડ લુક ઇન્ટુ ધ મિરર. તે ઊભી થઈ, ચહેરો ધોયો અને અરીસામાં જોયું અને હસતી હતી. શી ગોટ અપ, વોશ હર ફેસ એન્ડ લુક ઇન્ટુ ધ મિરર. ઇટ વોઝ અ ડ્રીમ this time, but it will not be a dream forever. forever એટલે હંમેશા. આ વખતે આ સ્વપ્ન હતું, પરંતુ એ હંમેશને માટે સ્વપ્ન રહેશે નહીં. she promised herself, તેણે પોતાની જાતને વચન આપ્યું. whom did she promise? she promised herself. I will make a bike like this and fly over my village. તેણે પોતાની જાતને વચન આપ્યું કે હું એક બાઇક આવી બનાવીશ અને મારા ગામની ઉપરથી ઉડીશ. ફ્લાય એટલે ઉડવું થાય, અને ફ્લાય એટલે માખી પણ થાય. આનો સ્પેલિંગ છે. વોટ ડીડ શી પ્રોમિસ હરસેલ્ફ? તેણે પોતાની જાતને શું વચન આપ્યું હતું? શી પ્રોમિસ હરસેલ્ફ, આઈ વિલ મેક અ બાઇક લાઈક ધીસ એન્ડ ફ્લાય ઓવર માય વિલેજ. શી સ્માઇલ એટ હરસેલ્ફ ઇન ધ મિરર. તે મિરરમાં પોતાની જાત સાથે હસતી હતી. She smiled at herself in the mirror. Okay friends, તો હવે બે શબ્દો તમને મારે કહેવા છે. ઓન એટલે ઉપર થાય, કોઈ વસ્તુ ઓન એટલે ઉપર પડેલી હોય તો ઓન કહેવાય, અડીને પડેલી હોય. બરાબર, the book is on the table. અને ઉપરથી આમ ગતિ કરે તો ઓવર કહેવાય, કે the birds are flying over this building. બરાબર, આમ ગતિ કરે તો ઓવર. આમાં લાંબા વિસ્તારમાં પથરાયેલું હોય તો ઓવર કહેવાય, ઓવર બ્રિજ. બરાબર. બીજો એક શબ્દ છે એબવ એટલે ઉપર થાય, અબવ એટલે ઉપર. ધ ફેન ઇઝ અબવ ધ સ્ટુડન્ટ્સ. જો ડિસ્ટન્સ બતાવે અને ઉપર હોય તો અબવ કહેવાય. ઓન, અબવ અને ઓવર ત્રણનો મિનિંગ સેમ થાય, ઉપર થાય, પરંતુ ઉપયોગ એનો અલગ અલગ છે. ઓન એટલે ઉપર વસ્તુ પડી હોય, અબવ એટલે ઉપર હોય, આમ અંતરે થોડીક હોય, અને ઓવર એટલે ગતિ બતાવે છે, કે હેલિકોપ્ટર ઇઝ ફ્લાઇંગ ઓવર ધીસ સિટી. બરાબર, તો ગતિ બતાવે તો ઓવર, લાંબા વિસ્તારમાં ફેલાયેલું હોય તો ઓવર. ધેર આર ક્લાઉડ્સ ઓવર ધીસ સિટી. આ શહેર ઉપર વાદળાઓ છે. ઓકે ફ્રેન્ડ્સ, સો ટુડે ધેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. આ વિડીયોને ફ્રેન્ડ્સ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને આવતા સમયમાં ઘણા બધા આવા પાવરફુલ વિડીયો તમને મળવાના છે. એના માટે ખાસ તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની. થેન્ક યુ વેરી મચ.